राजकोट ना गोंडल रोड पर आवेल वीर नर्मद टाउनशिप खाते गाड़ी पार्किंग बाबते बबाल थई हती। राजकोट ना गोंडल रोड पर आवेल वीर नर्मद टाउनशिप खाते तारीख 23/7/2023 ना रोज अहीनी रहीश महिला साथे अहीना प्रमुख साथे हाथाफाई थई हती। मलती माहिती मुजब अहीना वीर नर्मद टाउनशिप मा गेस्ट पार्किंग बहार राखवामा आवेल छे, जारे अहीना महिला रहीश द्वारा आवेल मेहमानोनी गाड़ी अंदर राखवा बाबते बोलाचाली थई हती, जेमा वाद विवाद वधता वात हाथाफाई सुधी पहुंची हती अने समग्र मामलानी फरियाद पोलीस स्टेशन मा करवामा आवी हती। शुं कहे छे आ बाबते वीर नर्मद टाउनशिप ना प्रमुख श्री किशोर लाडवा। मारू नाम लाडवा किशोर जादव भाई, वीर नर्मद टाउनशिप ना प्रमुख। शो बनाव शू बनो तो अत्य सीसीटीवी जो मैं बनाव शू जो तो आखो तमारी जोड़े। अमारी जोड़े आ सोसायटी 168 परिवार रही है अमार अँ अने एक वंदाबेन करीने छे के जेनी अवारनवार आवारा तत्व एनी एनुं उद्दताई भर्युं वर्तन अने दारू पीने जेम तेम अपशब्द बोलवा ए घणो बधी एनी फरियादो हती। आजे चौकीदार साथे एने હાથાકૂટ થયેલ છે અને એ બાબત મને ચોકીદારે મને ફોન કરી અને મને બોલાવેલો કે લાડવાભાઈ અહીંયા આવો તો નીચે, એટલે હું નીચે આવ્યો ત્યારે વંદનાબેન હાજર નહોતા। પછી વંદનાબેને મને ફોન કરી અને મને બોલાવ્યો, અમારે પાર્કિંગ માટેની પ્રોબ્લેમ છે કે ભાઈ ગેસ્ટ પાર્કિંગ હોય છે એ બારોબાર જ રાખવાના છે બરાબર। અને મેં એને સમજાવ્યા વંદનાબેનને કે ભાઈ તમારી વારંવાર આવી ફરિયાદ છે, હવે હું આરએમસીમાં તમારી કમ્પ્લેન કરી દઈશ અને તમને મકાન તમારું ખાલી કરવાનું કહીશ। જ્યારે હું આ શબ્દ બોલ્યો ત્યારે એ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું અને મારા સાથે હાથ ચાલાકી કહી દીધી। હાથ ચાલાકીમાં શું કહ્યું? તમે માર્યા છે? નહીં, મારો આમ મારવા દોડ્યા હતા ત્યારે મેં એનો હાથ પકડી લીધો। ઓકે, ત્યારે પછી મને બેનનું એ છોડાવી દીધા મને। એ બેનનો એ ઘરનો ફ્લેટ છે કે કઈ રીતે રહે છે? એને કોક બેન આગળથી મકાન પરચેસ કરેલું જોઈ ગયું અને આરએમસીમાં એને પોલીસ ચોકીમાં માલવિયા એની ઘણી બધી કમ્પ્લેન છે એની, એ બેનની। કઈ બાબતની કમ્પ્લેનો છે? એની કમ્પ્લેન છે કે દારૂ વેચે છે, પછી બુટલેગર ને એ ઘણી બધી એવી તો ઘણી કમ્પ્લેન છે। અહીંયા તમારે એની જોડે બીજો કાંઈ પ્રોબ્લેમ? નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં। વ્યક્તિગત તરીકે મારે 168 પરિવારમાં અમે બધી અહીંયા હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો રહીએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી। અમે જે તહેવાર મનાવીએ છીએ એ પણ શાંતિપૂર્ણ મનાવીએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી। પણ અમુક લોકો અહીંયા આવારા તત્વ કરે છે એની અમને પ્રોબ્લેમ છે અને સોસાયટીનો જ વિરોધ છે, મારો આ વ્યક્તિગત વિરોધ નથી। અમને ઘણી બધી એની ફરિયાદ એવી કે ભાઈ રાતના 1 વાગે એના ઘરે કોઈક લોકો આવે છે બરાબર અને બુટલેગર તરીકે છે, એવી પણ અમને માહિતી મળે છે ઘણી બધી અને પોલીસ ચોકીમાં છે એના બધી ઘણી બધી કમ્પ્લેન।